નમસ્કાર બાળમિત્રો, કેમ છે? મજામાં ને બાળમિત્રો? આપણા જીવનમાં ગુરુનું ખૂબ જ મહત્વ છે, સાચી વાત ને? આપણે જે કંઈ છીએ તે આપણા ગુરુ થકી જ છીએ. તો આજે આપણે આપણા ગુરુને એક શ્લોક ડેડિકેટ કરીશું, જેના શબ્દ છે, ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વર. આ શ્લોક આપણે સેમી ક્લાસિકલ ડાન્સમાં શીખીશું, કથક બેઝના સ્ટેપ્સ લઈશું, અને હું તમને શબ્દ સાથે એક્શન પણ શીખવીશ. શબ્દ પ્રમાણે પહેલા એક્શન શીખીશું અને પછી મ્યુઝિક સાથે કરીશું, બરાબર છે? સૌથી પહેલાં આપણે ફૂલ, લય અને અર્પણ કરવાની, એક્શન કરવાની છે. તો આપણે ફૂલ લેવાના છે. આપણે એવી કલ્પના કરવાની છે કે આપણે બગીચામાં જઈએ છીએ અને આજુબાજુમાં બહુ જ સરસ ફૂલ છે, અને એ સરસ ફૂલમાંથી સૌથી સરસ ફૂલ લઈ આપણે આપણા ગુરુજનોને અર્પણ કરવાના છીએ, બરાબર ને? તો જો સૌથી પહેલા આપણે ફૂલ જોવાના છે, ત્યાર પછી એમાંથી જે સારા લાગે એ ફૂલ લેવાના છે. તમે ફૂલ લઈ લીધા છે, હવે એ ફૂલ તમારે અર્પણ કરવાના છે. ત્યાર પછી તમારે પ્રણામ કરવાનું છે. ત્યારબાદ પોઝિશનમાં ઉભા રહેવાનું છે અને સર્કલ ફરી લેવાનું છે. ત્યાર પછીની એક્શન છે ગુરુર બ્રહ્મા. બ્રહ્માજી કે આપણે બધા જાણીએ છીએ કે જેમને ચાર વેદોની રચના કરી. તો આપણે સૌથી પહેલા પોઝિશનમાં જ્યારે ઊભા રહીએ ત્યારે આ રીતે પગને મૂકી અને તમારે પોઝિશન આપવાની છે. બ્રહ્માજીએ ચાર વેદોની રચના કરી એટલે તમારે ચાર આંગળી દર્શાવવાની છે, વેદ બતાવવાના છે અને તેની રચના કરવી, બરાબર? ફરીથી એક વાર તમે સર્કલ ફર્યા, એક બીજું સર્કલ, ત્યાર પછી ચાર વેદોની રચના કરવાના બ્રહ્માજી. ભગવાન વિષ્ણુ ચક્રધર પણ કહેવાય છે, બરાબર? વિષ્ણુજીના હાથમાં ચક્ર હોય છે અને એક હાથમાં ગદા હોય છે. તો તમારે ગદા અને ચક્ર બંને દર્શાવવાના છે. તમારે અહીંયાથી લઈ હાથ પાછળ તરફ થોડું ઝૂકવાનું છે અને ચાલતું ચક્ર દર્શાવવાનું છે, બરાબર? એ થયું વિષ્ણુજી પોઝ. ત્યાર પછી મહેશ્વર. મહેશ્વર એટલે મહાઈશ્વર, સૌથી મોટા ઈશ્વર. તો સૌથી મોટા કોણ ગણાય છે? ભગવાન શિવ. પણ અહીં જ્યારે આપણે નૃત્યની વાત કરીએ ત્યારે જનરલી આપણે શંકર ભગવાન માટે નટરાજનું પોઝ છે એ જ દર્શાવીએ છીએ. આ સિવાય ઘણા બધા અલગ અલગ પોઝ છે, પણ અત્યારે અહીં આપણે જે પોઝનો ઉપયોગ કરીએ છીએ એમાં આપણે ત્રિશુલ લેવાનું છે, પાછળની બાજુ જવાનું છે, પગ પછાડીને ઊંચકવાનું છે, બરાબર? એટલે મહેશ્વર. ગુરુ સાક્ષાત એટલે કે ગુરુ પોતે જ પરબ્રહ્મ છે, એટલે ગુરુ સાક્ષાત. તમારે ગુરુને દર્શાવવાના છે કે એ પોતે જ પર બ્રહ્મ છે, એવા ગુરુને આપણે વંદન કરીએ છીએ.
ફરી એક વખત આપણે આખી એક્શન મ્યુઝિકની સાથે શીખી લઈએ, બરાબર? હા.